टीएमसीना सांसद पद थी राजीनामु आपनार दिनेश त्रिवेदी गुजरात थी लड़ी शके छे राज्यसभा चूंटणी भाजप बनावी शके छे केंद्रीय मंत्री टिकट कपाता कांग्रेस दा महिला प्रदेश मंत्री अलका दर्जी नू राजीनामु रूपियाले टिकट वहेंचणी नू लगाव्यो आक्षेप पालिका अने पंचायतना उम्मेदवारों नू फॉर्म भरवा धसारो ढोल नगारा अने समर्थकों साथे फॉर्म भरवा पहोंच्या उम्मेदवारो नर्मदाना डेडियापाड़ा में भाजपा उम्मीदवारे काढ़ेली रेली में टोड़ेटोड़ा उमटिया कोरोना ने सामेथी आमंत्रण आपनारी घटना थी लोग में रोष जूनागढ़ मांगरोड़ में टिकट वहेंचनी बाद भाजप में नाराजगी चरमसीमाए पूर्व तालुका प्रमुख सहित 500 लोगों ने भाजप ने अलविदा स्थानिक स्वराज की चूंटी में भाजपा 20 स्टार प्रचारकों जाहिर स्मृति ईरानी आवशे प्रचार करने तो वाघाणी की बात बाकी नमस्कार स्वागत है आपनु गुजरात नॉनस्टॉप में हूँ छू आपनी साथे फाल्गुनी समाचारों की बात करिए स्थानिक स्वराज की चूंटी में टिकट वहेंचनी ने पगले दरेक पक्ष में नाराजगी ने विरोध वंटोड़ जोवा मळ्यो वलसाड़ में भाजपा सक्षम ने अनेक वक्त जीती चुकेला युवा उम्मीदवार ने टिकट न मळता अपक्ष उम्मीदवारी नोंधावी तेमणे बड़दगाड़ा पर बेसी फॉर्म भर्यु वात डांगरी कांग्रेस एक समय कदावर नेता मंगल गावी थी कांग्रेस साथे छेड़ो फाड़ा बाद भाजपा उम्मीदवार तरीके फॉर्म भर्यु बनासकांठा भाजपा आया थी उम्मीदवार ने टिकट फाड़वामां आवता भाजपा भड़को थयो छे गीर सोमनाथ में भाजपा द्वारा वेरावल नगरपालिकाना 31 उम्मीदवारों फॉर्म भराया भाजपा उम्मीदवारों डेप्यूटी कलेक्टर कचेरी में साफा पारी ने फॉर्म भरया तो अरवली में 25 वर्ष इंजीनियर युवान कुलदीप फताणे मेढासण जिला पंचायत बैठक पर उम्मीदवारी नोंधावी जेने पगले स्थानिको में उत्साह माहौल छवायो राजकोटनी अंदर भाजपा मतदारों ने रीझवा माटे भजिया पार्टी नु आयोजन कर्यु जेमा मतदारों ने भजिया खवडावामां आव्या स्थानिक स्वराज की चूंटी में डेडियापाड़ा बीटीपी उम्मीदवार फॉर्म भर जो कि आ फॉर्म भरवा प्रक्रिया में उम्मीदवार जंगी रेली लई मामलतदार ऑफिसे पहुंचा आ रेली में सोशियल डिस्टन्स धजागरा उड़ा चूंटी माहौल जोवा मळ्यो छे त्यारे डेडियापाड़ा में उम्मीदवार तरफ थी फॉर्म भरवामां आव्युं जेना समर्थन में मोटी संख्या में समर्थकों जोड़ाया था जंगी रेली में कोविड नियमों भंग जोवा मळ्यो कि ज्यां मोटी संख्या में जनमेदनी जोवा मळी अनेक लोको मास्क वगर पण नजरे पड्या अने सोशियल डिस्टन्स नो अभाव जोवा मळ्यो पाटणनी स्थानिक स्वराज्यनी चूंटणी पहला कांग्रेसना महिला प्रदेश मंत्री अलका दर्जीए टिकट कपाता राजीनामु आप्यु अलका दर्जीए कांग्रेस पर टिकट वहेंचवाना आरोप लगाव्या जेमां कांग्रेसना धारासभ्य अने जिल्ला प्रमुख किरीट पटेल पर आक्षेप करवामां आव्या स्थानिक स्वराज की चूंटी में टिकट वहेंचनी लईने दरेक पक्ष में नाराजगी अने विरोधना वंटोड़ जोवा मळ्या त्यारे वलसाड़ तालुका में भाजपा सक्षम अने अनेक वक्त जीती चुकेला युवा उम्मीदवारों ने टिकट न मळता अपक्ष उम्मीदवारी नोंधावी फॉर्म भरवा माटे अनोखी रीते बड़दगाड़ा पर आव्या मामलतदार कचेरी में अपक्षमांथी फॉर्म भरीने जीतनी दावेदारी करी अपक्ष उम्मेदवारी भरवानुं कारण एटले के जे वर्षोथी अमे पार्टी साथे संकळायेला हता अने पार्टीए अमारी अवगणना करी छे अमारा गामना जे सक्षम उम्मेदवार हता ए सक्षम उम्मेदवारोने टिकिट न फाड़वी अने जे पार्टी अमारा जे पार्टीनो अमे काम करता हता ए पार्टीना विरुद्धना जे टेबलो लगाड़ता हता अने एमना कायम टेकेदारो रहेला छे एवा उम्मेदवारोने टिकिटे पार्टी आपी कया कारणसर आपी एक भी लक्षण जो पार्टीनो જિલ્લાથી લઈને નાનો કાર્યકર કહી શકે કે ભાઈ અમને આ કારણસરથી આ પાર્ટીના આ ઉમેદવારો ટિકિટ આપેલી છે તો અમે આજે બી અપક્ષ તરીકે ઉમેદવારી પાછી ખેંચી લેવા તૈયાર છે અરવલ્લીના મોડાસા પાલિકાની ચૂંટણીમાં ઉમેદવારે પરચુરણ લઈને ઉમેદવારી નોંધાવી
वोर्ड नंबर एक अपक्ष उम्मीदवार जयेश शाहे उम्मीदवारी नोंधावी छे। उम्मीदवार जयेश शाहे 2000 रूपियाना एक अने 2 रूपियाना सिक्का डिपोजिट पेटे आप्या। परचूरण लई आवेला उम्मीदवारे सौनु ध्यान खेंच्यु। जयेश शाहे अपक्ष उम्मीदवार तरीके विस्तार में विकास करवानो दावो कर्यो। મેં વોર્ડ નંબર એકમાંથી અપક્ષ ઉમેદવારી નોંધાવી છે અને ડિપોઝિટના જે 2000 રૂપિયા ભરવાના થાય છે એમાં હું એક કલે 200 રૂપિયાનો સિક્કા લઈને આવ્યો છું। બાકી જનરલી અપક્ષ ઉમેદવારની નોંધ લેવાતી નથી, પરંતુ મેં સરકારી નાનું હોવાથી મેં એક 200 રૂપિયાનો સિક્કા આપ્યા છે અને હું ચૂંટાયા પછી મારા વોર્ડના વિકાસના અત્યારે હાલમાં જે પેન્ડિંગ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો સોલ્વ કરવા માટે પ્રયત્ન કરી છે। ડાંગ જિલ્લા કોંગ્રેસના એક સમયના કદાવર નેતા મંગળ ગાવિત જેઓ છેલ્લા 32 વર્ષથી કોંગ્રેસના મેન્ડેટ ઉપર જીતતા આવ્યા હતા, તેઓએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું। મારી રણનીતિ જે છે તે 1988થી માંડીને અત્યાર સુધી હું એક પણ ઇલેક્શન હાર્યો નથી, ચાહે તાલુકા પંચાયતની હોય, સરપંચની હોય, જિલ્લા પંચાયતની હોય કે વિધાનસભાની હોય, તમામ વખતે હું ખૂબ લીડથી છે તો જીત્યો છું। એ મારી પર્સનલ લાઈફ, પર્સનલ જે લાગણી એના કારણે છે તો હું જીત્યો છું। અત્યારે મેં કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યો છું, ભાજપમાંથી પ્રદેશ લેવલથી અને જિલ્લા લેવલથી મને છે તો જિલ્લા પંચાયતના ઉમેદવાર તરીકે છે તો પસંદગી કરી છે। પોરબંદર નગરપાલિકા જિલ્લા અને તાલુકા પંચાયતના ભાજપ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા। શહેરમાં ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું। નગરપાલિકાના 12 વોર્ડના 48 ભાજપ ઉમેદવારો ફોર્મ ભર્યા। મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ। અડધો કલાક સુધી ટ્રાફિક જામ થતાં પોલીસ દોડી આવી, મહિલાઓએ રસ્તા વચ્ચે ગરબા કર્યા। વલસાડમાં ધરમપુર તાલુકામાં કોંગ્રેસથી નારાજ યુથ કોંગ્રેસ પ્રમુખે રાજીનામા આપ્યા બાદ અપક્ષમાં ઉમેદવારી નોંધાવી છે। આદિવાસી સમાજના આગેવાનો દ્વારા અપક્ષ ઉમેદવારને હાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી। આ તરફ જૂનાગઢ માંગરોળમાં ભાજપના ઉમેદવારોએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ફોર્મ ભર્યા। એક સાથે 24 ઉમેદવારોએ ઢોલ નગારા સાથે ફોર્મ ભર્યા, તો ભાજપે ખેડા જિલ્લા પંચાયતના 5 અને 8 તાલુકા પંચાયત માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા બાદ ફોર્મ ભરવા માટે ઉમેદવારોનો ધસારો થયો। વાત અમરેલીની, દામનગર પાલિકાની ચૂંટણીને લઈ ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા। આ દરમિયાન ભાજપના કાર્યકરોએ કોવિડ ગાઇડલાઇનનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કર્યું, તો ભરૂચમાં જિલ્લા પંચાયતની 34 બેઠકો, 9 તાલુકા પંચાયતની 183 બેઠકો તેમજ 4 નગરપાલિકા ભરૂચ, અંકલેશ્વર, આમોદ અને જંબુસર નગરપાલિકા માટે દાવેદારી નોંધાવવા ઉમેદવારોની ભીડ એકઠી થઈ। બારડોલીમાં ભાજપના કદાવર નેતા રાજેશભાઈ કાયસ્થ ઉર્ફે મુન્નાભાઈ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા। મુન્નાભાઈએ કોંગ્રેસ નગર પ્રમુખ કિરણભાઈ લાકડાવાલાના હસ્તે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો। ભાજપ દ્વારા વેરાવળ નગરપાલિકાના 31 ઉમેદવારોના ફોર્મ ભરાયા। શહેરમાં કાર્યકરો ડીજેના તાલ સાથે વાજતે ગાજતે સરઘસમાં જોડાયા। ભાજપના ઉમેદવારો ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં સાફા પહેરીને ફોર્મ ભરવા પહોંચ્યા। બનાસકાંઠા ભાજપમાં ટિકિટ જાહેર થયા પહેલા જ જિલ્લા ભાજપ કાર્યાલય પર હોબાળો થયો। વોર્ડ નંબર 1 અને 7માં વર્ષાબેન મહેશ્વરી અને અશોક પુરોહિતના પત્નીને ટિકિટ આપતા વિરોધ દર્શાવવામાં આવ્યો। આયાતી ઉમેદવાર વોર્ડમાં ટિકિટ ફાળવવામાં આવતા ભાજપમાં ભડકો થયો છે। માત્ર ફોન પર જ માહિતી આપતા ભાજપની પરિસ્થિતિ વણસી છે। ઉલ્લેખનીય છે કે ભાજપની ટિકિટ જાહેર થતાં અનેક જગ્યાએ વિરોધ થાય તેવી શક્યતા છે। રાજકોટમાં મતદારોને રીઝવવા માટે ત્રણેય પક્ષ મેદાનમાં આવી ગયા છે। મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવાઈ રહ્યું છે। ભાજપ પાર્ટી ભજીયા ખવડાવે છે, કોંગ્રેસ ચાપડી શાક લોકોને આપી રીઝવવાનો પ્રયાસ કરે છે, ત્યારે આમ આદમી પાર્ટી શેરીએ શેરીએ જઈ લોકોને છાશ અને ગાંઠિયા આપી મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે।
અરવલ્લીમાં 25 વર્ષના એન્જિનિયર યુવાને ભાજપમાંથી ફોર્મ ભર્યું. યુવા ઉમેદવાર કુલદીપ ફણાતે મેઢાસણ જિલ્લા પંચાયત બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. તો શિક્ષિત યુવા ઉમેદવાર ચૂંટણી લડતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં કોંગ્રેસના કકડાટના બેનરો લગાવવામાં આવ્યા છે. વડોદરામાં કોંગ્રેસના કકડાટના આ બેનરો જોવા મળી રહ્યા છે. બેનરમાં કોંગ્રેસના પ્રદેશ નેતાઓ નિશાના પર જોવા મળ્યા છે કે જ્યાં ભાજપ કોંગ્રેસના અસંતુષ્ટોના કારસ્તાની આ ચર્ચા પણ જોવા મળી છે. કોંગ્રેસ નેતાઓ પર ભાજપ સાથે મિલીભગતનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. બેનરમાં ગાંધીજીને રડતા બતાવતું ચિત્રણથી આખા જ વડોદરાની અંદર ચકચાર મચી જવા પામી છે. ભાજપ કોંગ્રેસની મિલીભગતથી ગાંધીજીને દુઃખ થયું હોવાનું આ બેનરમાં બતાવવામાં આવ્યું છે. વડોદરાથી સંવાદદાતા અમિત ઠાકુર જોડાયા છે. અમિત, જે પ્રકારે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે, જ્યારે કકડાટ જોવા મળી રહ્યો છે, પણ હવે તો આ કકડાટના બેનરો પણ સામે આવી રહ્યા છે. જુઓ, એક તરફ વડોદરામાં ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, બંને દ્વારા ચૂંટણી પ્રચાર પૂરા જોરશોરથી કરવામાં આવી રહ્યો છે. કારણ કે વડોદરા મહાનગરપાલિકામાં 21 ફેબ્રુઆરીએ ચૂંટણી છે, પરંતુ તે પહેલા બંને પાર્ટીઓ એકબીજાને પછાડવા માટે જોર લગાવી રહી છે, ટક્કર આપવા માટે જોર લગાવી રહી છે. ભાજપ કોંગ્રેસ બંને પોતપોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. તેમાં ટિકિટનો કકડાટ તો રહ્યો હતો, પરંતુ કોંગ્રેસમાં ટિકિટનો કકડાટ અને અસંતોષ હવે બેનરના રૂપમાં સામે આવી રહ્યો છે. વડોદરાના ગાંધીનગર ગૃહ હોય, કમાટીબાગ વિસ્તાર હોય કે કાલાઘોડા વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો જે વડોદરાના મુખ્ય ચોરાહા કહેવાય એ વિસ્તારોમાં બેનર લગાવવામાં આવ્યા છે. બેનામી બેનરો છે, તેમાં નામનો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ એમાં જે લખાણ લખવામાં આવ્યું છે તેના પરથી સ્પષ્ટ થાય છે કે આ બેનરો કોંગ્રેસના અસંતુષ્ટોએ લગાવ્યા છે અને તેમને ભારતીય જનતા પાર્ટીથી દાજેલાઓનો પણ સાથ મળી રહ્યો છે. બેનરમાં કોંગ્રેસના 3 પ્રદેશના મોટા નેતાઓ એટલે કે રાજીવ સાતવ, અમિત ચાવડા અને ભરત સોલંકીના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે સાતવ ચાવડા ભરત કી ભાજપા સે મેલ, દેખ કે ગાંધી રો ગયે સારા ખેલ, એટલે ગાંધીજી રડી રહ્યા છે તેવું ચિત્રણ તેમાં દર્શાવવામાં આવ્યું છે. અને કોંગ્રેસના મોટા નેતાઓની ભારતીય જનતા પાર્ટી સાથે મિલીભગત અને ટિકિટોની વહેંચણીમાં સેટિંગબાજીને કારણે આ અસંતુષ્ટો હવે બેનરના રૂપમાં મેદાને પડ્યા છે. અને આક્ષેપ એવો થઈ રહ્યો છે કે આ 3 નેતાઓએ મળીને ગુજરાતમાં એ પ્રકારની ટિકિટો આપી કે જેને કારણે કોંગ્રેસનો જે સક્રિય અને સક્ષમ કાર્યકર છે, જે વર્ષોથી પાર્ટીમાં સેવા કરતો આવ્યો છે, તેને ટિકિટ નથી મળી. અને તેવા લોકો નારાજ થઈને હવે બેનરના રૂપમાં કોંગ્રેસના મોટા નેતાઓ પર નિશાનો તાકી રહ્યા છે. અને તેમાં મહત્વની વાત એ પણ છે, સાંભળવા એ પણ મળી રહ્યું છે કે કોંગ્રેસના અસંતુષ્ટોને ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો કે જેઓને ભાજપમાંથી પણ ટિકિટ નથી મળી, ભાજપમાંથી પણ દાઝેલા. જી બિલકુલ, અમિત આભાર તમામ વિગતો બદલ. આ તરફ અન્ય મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. વડોદરામાં આગની ઘટના બનવા પામી છે. આ આગની ઘટનાથી થોડા સમય માટે લોકોમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. વડોદરા પણસોલી ગામે કંપનીમાં આગ લાગી છે. વર્લ્ડ પ્લાઝા કંપનીમાં આ આગની ઘટના સામે આવી છે. આગથી ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળી રહ્યા છે. પ્લાસ્ટર ઓફ પેરિસનો પાવડર આ કંપની તરફથી બનાવવામાં આવે છે, જે કંપનીની અંદર આગના દ્રશ્યો સામે આવ્યા છે. આગ લાગતા જ ફાયર વિભાગને પણ તેની જાણ કરવામાં આવી છે. ડભોઈ ખાતે આવેલી કંપની પ્લાસ્ટર ઓફ પેરિસનો પાવડર બનાવે છે, જે કંપનીમાં ભીષણ આગ લાગી ચૂકી છે. આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા છે. તો આગ લાગતા જ થોડા સમય માટે અફરાતફરી પણ સર્જાઈ હતી. ફાયરની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગ લાગતા જ ગામમાં લોકોમાં ભય પણ ફેલાયો હતો. વડોદરા પણસોલી ગામની આ ઘટના છે કે જ્યાં પ્લાસ્ટર ઓફ પેરિસ બનાવતી વર્લ્ડ પ્લાસ કંપની કે જેમાં આગની ઘટના સામે આવી છે. આગ લાગતા જ આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કર્યું હતું અને આસપાસ અનેક વિસ્તારો સુધી ધુમાડાના ગોટા નજરે પડ્યા હતા.
राजकोट जिला भाजप द्वारा तमाम बैठकों माटे उम्मीदवारी फॉर्म भराया। फॉर्म भरती वक्त कैबिनेट मिनिस्टर जयेश राधड़िया और मनसुखभाई खाचरिया पण उपस्थित रहा। जिला पंचायत तेमज तालुका पंचायत माटे उम्मीदवारोए फॉर्म भर्या। राजकोट जिल्लानी तमाम तालुका पंचायत और जिला पंचायत में भाजपा उम्मीदवारों फॉर्म भर्या। त्यारे जेतपुर में भाजपा जीत विश्वास अभिवादन कार्यक्रम योजायो। आ तके कैबिनेट मंत्री जयेश राधड़िया, राजकोट जिला प्रमुख मनसुख खाचरिया, राजकोट डेरीना चेरमेन गोरधन धमेलिया खास उपस्थित रहा। તાલુકાની 20 બેઠકો માટે આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારો ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે। આવનારા દિવસોની અંદર રાજકોટ જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવે અને જેતપુર તાલુકામાં પણ જંગી બહુમત સાથે ભારતીય જનતા પાર્ટીનું શાસન આવે માટે ઉમેદવારો પૂરા વિજયના વિશ્વાસ સાથે આજે ફોર્મ ભર્યા છે। કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વગર જિલ્લા પંચાયતની 36 બેઠકો, તાલુકા પંચાયતની 202 બેઠકો, નગરપાલિકાની ગોંડલની 44 અને જેતપુરની 1 બેઠકો, 45 નગરપાલિકાની બેઠકો માટે ઉમેદવારોએ ફોર્મ ભરી ચૂક્યા છે અને કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ આખા જિલ્લાની અંદર એક પણ જગ્યાએ ક્યાંય પણ વાદ વિવાદ થયો નથી અને સર્વસંમતિથી તમામ પ્રક્રિયાઓ અને ખૂબ જ કાર્યકર્તાના ઉત્સાહની સાથે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે। ધોરાજીના મોટી વાવડી ગામના દલિત સમાજ દ્વારા ચૂંટણી બહિષ્કાર કરાયો। સ્થાનિકો ઘણા સમયથી પ્રાથમિક સુવિધાના અભાવથી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે। ખુલ્લી ગટર, કાચા રોડ અને પીવાના પાણી જેવા અનેક વિકાસના કામો ન થતા હોવાથી ચૂંટણીનો બહિષ્કારનો નિર્ણય કરાયો। ચૂંટણી સમયે જ મત માટે આવતા હોવાનો સ્થાનિકોએ આરોપ પણ લગાવ્યો। સુરતના કડોદરા નગરપાલિકાની ચૂંટણીમાં છેલ્લી ઘડીએ અંકુર દેસાઈની ટિકિટ આપવામાં આવી। કડોદરાના વોર્ડ નંબર 2ની ટિકિટ ભાજપના આંતરિક વિવાદને કારણે પેન્ડિંગ રખાઈ હતી। ફોર્મ ભરવાના એક દિવસ અગાઉ મેન્ડેટ આપ્યો। જામનગર જિલ્લા પંચાયત 6 તાલુકા પંચાયતની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ દ્વારા ભારે સસ્પેન્સ બાદ ખાનગીમાં ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા। કોંગ્રેસમાં છેલ્લા 2 દિવસથી પ્રદેશ સ્તરે મેરેથોન બેઠક યોજાઈ હતી, જેમાં કોને ટિકિટ આપવી અને કોને નહીં જેને લઈ ચર્ચા થઈ। કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા અને આવતીકાલે મેન્ડેટ મળી જવાનું ઉમેદવારોને પ્રદેશમાંથી આદેશ આપવામાં આવ્યો હોવાનો કાર્યકરે ધડાકો કર્યો। સીટ ઉપરથી લડવાની છું કોંગ્રેસ પક્ષમાંથી અને હું વિજય બનાવીશ। હા, મને કોંગ્રેસમાંથી ટિકિટ મળી, કોંગ્રેસમાંથી ટિકિટ મળી એટલે હું ફોર્મ ભરવા આવી છું। મારું નામ જાડેજા ઉપેન્દ્રસિંહ દેવીસંગ છે, વસઈ ગામનો રહેવાસી છું અને આમરા જિલ્લા પંચાયત 1માં મારું ગામ આવતું હોય અને મારા પક્ષ કોંગ્રેસ રાષ્ટ્રીય પક્ષે મને આદેશ કર્યો છે ફોર્મ ભરવાનો, એટલે આ સીટ અનામત સ્ત્રી સામાન્ય હોવાથી મારા મિસિસ કિરણબાને હું લડાવવા માગું છું અને આ સીટ અમે કબજે કરશી, કોંગ્રેસના ખાતામાં જમા કરાવશી એવો મને વિશ્વાસ છે અને ત્યાંની જનતા પણ અમને ચાહે છે, મારી પણ એવડી લોકચાહના છે એ વિસ્તારમાં, એટલે આ સીટ અમે ચોક્કસ કોંગ્રેસના ફળે જમા કરાવશી। જૂનાગઢ જિલ્લામાં દરેક જગ્યા પર પ્રાંત કચેરીએ ઉમેદવારોએ ફોર્મ ભર્યા તો જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતથી 158 બેઠક ઉપર ફોર્મ ભરવામાં આવ્યા। ભાજપ દ્વારા મોટા કાર્યકર્તાઓ અને નેતાઓને ટિકિટ આપતા ભાજપમાં સંતોષની લાગણી છે, સાથે જ આવતીકાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ। હાલ હજુ પણ કોંગ્રેસે ટિકિટ ફાળવણીમાં ગૂંચવાઈ છે। કોંગ્રેસ દ્વારા કોને ટિકિટ આપવામાં આવશે તે આવતીકાલ સુધીમાં જાહેર થશે। સુરતમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઓલપાડ તાલુકા પંચાયત પર અને મામલતદાર ઓફિસ પર ઉમેદવારોએ ફોર્મ ભર્યા। ફોર્મ ભરવાની પ્રક્રિયામાં ભાજપ અને કોંગ્રેસના નેતા તથા કાર્યકરો હાજર રહ્યા, જોકે ટિકિટની ફાળવણી અંગે કાર્યકરોમાં રોષ જોવા મળ્યો।
ખાસ કરીને ઓલપાડની અંદર મહિલા ઉમેદવારો સૌથી વધારે છે. જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં એટલે સ્ત્રી શક્તિને પણ ખૂબ મહત્વ મળ્યું છે અને એ લોકો પણ આજે 50% વસ્તીને હિસાબે સરસ નેતૃત્વ નિભાવશે. કે તમને અહીંયા જનમેની જે ઓલપાડના 108 ગામની અંદર જનમેની કેટલી ઉપની ઉપડી છે એની પરથી ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીની આ વખતે 24 તાલુકા પંચાયતને 5-5 જિલ્લા પંચાયત જીતવાના છે. પણ ખૂબ જંગી દવાઓથી જીતવાના છે એ રીતે સાબિત થાય છે. અહીંયા ઘણા બધા ઉમેદવારો ટિકિટ માગી પણ એ બધા જે જેને નથી મળી તે પણ ઉમેદવારો આજે સાથે ફોર્મ ભરવા માટે આવ્યા છે. અને 108 ગામની અંદર ઓલપાડની અંદર એટલા બધા વિકાસના કામો થયા છે કે ઉમેદવારોને કોંગ્રેસની ડેપોઝિટ બી થશે. ભાજપ આજ સુધી કોઈ કાર્ય અમારું કરતું નથી અને અમારી વાત કોઈ સાંભળતા નથી. જેટલા ઉમેદવાર આવે તે આજ સુધી અમારું કોઈ પણ કામ કર્યું નથી અને અમારે કોઈ વાત માનવા તૈયાર નથી. અને સૌથી વધારેમાં વધારે વોટિંગ અમારું છે તો પણ અમારી કોઈ વાત માનતું નથી એ આ બધાની ઈચ્છા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અમે આ વખતે બધા સાયણના આગેવાનો ભેગા થઈને સ્થાનિક જ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. એ ઉમેદવાર કોઈ પણ હોય એની સામે અમને વાંધો નહીં હતો, પણ સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવે એવી રજૂઆત પાર્ટીને કરી હતી. પરંતુ અત્યારે જે નામ જાહેર થયા એમાં આઈઆઈટી ઉમેદવાર બીજી સીટ ઉપરથી આવીને આઈઆઈટી ઉમેદવાર આપવામાં આવ્યા છે એ બાબતે નારાજગીને લઈને મેં મારા તમામ હોદ્દાને સભ્ય પરથી રાજીનામું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ બોટાદ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીને લઈ ભાજપના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. મોટી સંખ્યામાં ભાજપના ઉમેદવારોએ ગઢડા મામલતદાર કચેરીએ ઉત્સાહભેર ફોર્મ ભરવા પહોંચ્યા. ઉમેદવારો અને તેમના સમર્થકોની મોટી સંખ્યાના કારણે સોશિયલ ડિસ્ટન્સના ધજા અગરા ઉડ્યા. કેટલાય લોકોએ માસ્ક પહેરવાની દરકાર પણ ન લીધી. ધારાસભ્ય આત્મારામ પરમારે બોટાદમાં ભાજપની જીતનો દાવો કર્યો. આજે ગઢડા તાલુકાના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને તમામ ઉમેદવારો ભારતીય જનતા પક્ષના વિજયી થવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ગત વિધાનસભાનું 2 મહિના પહેલાંનું ઇલેક્શન પણ આપણી સામે છે એના આધારે અને ત્યાર પછી જે કાર્યકર્તાઓમાં જોમ જુસ્સો અને ઉત્સાહ આવ્યો છે એને અનુસંધાને અમે કહી શકીએ કે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બંને ભારતીય જનતા પાર્ટીની બનશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ કચ્છમાં ધમધમાટ તેજ થઈ ચૂક્યો છે. ભાજપ દ્વારા 10 તાલુકા પંચાયતના 204 ઉમેદવાર, 5 નગરપાલિકાની ચૂંટણીમાં 196 ઉમેદવાર અને 40 જિલ્લા પંચાયતની સીટમાં ઉમેદવાર જાહેર કરાયા છે. રાપરથી લઈ લખપત સુધી ઠેર ઠેર ભાજપમાં અસંતોષ છે. સ્વરાજ્યની આવનારી ચૂંટણીઓની અંદર કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય કેશુભાઈએ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ સાથે પરામર્શ કરી અને ગઈકાલે 440 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. જે પૈકી 40 ઉમેદવાર જિલ્લા પંચાયતના છે, 204 ઉમેદવાર તાલુકા પંચાયતના છે અને 196 ઉમેદવારોનું નામ નગરપાલિકાઓના છે. કુલ મળીને 440 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. ચૂંટણીની તારીખ જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ મહાનગરોમાં ચૂંટણી પ્રચાર જામતો જાય છે. વડોદરામાં પણ ભાજપ કોંગ્રેસ સહિતના રાજકીય પક્ષો ઝંઝાવાતી પ્રચારમાં લાગી ચૂક્યા છે. શહેરના વોર્ડ નંબર 3માં ભરપૂર પ્રચાર થઈ રહ્યો છે. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના ત્રણેય ઉમેદવારો સંદીપ પટેલ, રોનક પરીખ, સોનલ દેસાઈ અને કૃતિ રાવલની સોસાયટી વિસ્તારોમાં નાગરિકોની ફરિયાદો સાથે પ્રતિસાદ સાંપડી રહ્યો છે. પાણી અને ગટરની કોઈ સુવિધા જ નથી. આજે બી તમે વીઆઈપી રોડ જેવા પ્રાઇમ લોકેશનના એરિયાની અંદરની પાછળની બ્રેટની પાછળની સોસાયટીમાં જશો તો સવારમાં તમારા પગમાં પાણી, ગટરનું પાણી તમારા પગમાં આવશે અને પાણી લો પ્રેશરથી, એટલે કે એમને જે જીવન જરૂરિયાતનું રોજનું જે પાણી જોઈએ છે પૂરતું મળતું જ નથી. મને આજે ફેરની ફરીને એક આશ્ચર્ય થાય છે કે વોર્ડ નંબર 3 જે કારેલીબાગ વિસ્તાર છે એ તો ભારતીય જનતા પાર્ટીનું હાર્ટ છે. અહીંયાથી ખૂબે ખૂબે ભરીને આ લોકો વોટ આપે છે, તેમ છતાં પણ કયા કારણોસર આ વખતે આ લોકોનું કામો થતા નથી. આ વિસ્તારોમાં પાણીની સમસ્યા હોય એટલે મને તો એવું લાગે છે કે બીજા બધા વિસ્તારોમાં શું હશે. પ્રદેશ ભાજપે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. ભાજપે 20 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી જેમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને મુખ્યમંત્રી વિજય રૂપાણીનો સમાવેશ કરવામાં આવ્યો છે.
तो केन्द्रमांथी मात्र स्मृति ईरानीना नामनो समावेश करायो छे। आ उपरांत अल्पेश ठाकुर ने पण स्टार प्रचारकनी यादीमां समाविष्ट करवामां आव्या छे। पूर्व मंत्रीओमां रणछोड़ रबारीनो समावेश थयो छे, ज्यारे जीतुभाई वाघाणीने वधु एक वखत बाकात राखवामां आव्या छे। गोर्धनभाई झड़फिया, भूपेन्द्रसिंह चुडासमा, गणपत वसावा, कुंवरजीभाई बावड़ियाने स्टार प्रचारकनी यादीमां सामेल करवामां आव्या छे। आ सिवाय आईके जाडेजा, प्रदीपसिंह जाडेजा, जसवंतसिंह भाभोर अने नरहरी अमीन पण स्टार प्रचारमां जोड़ाया छे। आ साथे डॉक्टर ज्योतिबेन पंड्या, रणछोड़भाई रबारी, अल्पेश ठाकुर के जेमने आ यादीमां समाविष्ट करवामां आव्या छे। जो कि फरी एक वखत जीतू वाघाणीने आ यादीमांथी पण बाकात राखवामां आव्या छे। सीआर पाटील, मुख्यमंत्री, नायब मुख्यमंत्री सहित केन्द्रमांथी स्मृति ईरानी गुजरातमां आ ચૂંટણીલક્ષી પ્રચાર કરશે। આ સાથે જ ગુજરાત નોનસ્ટોપમાં હાલ બસ આટલું જ। વધુ સમાચારો માટે જોડાઓ mantavyanews.com પર। નમસ્કાર।